નમસ્કાર મિત્રો, જય મસ્ત્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો. તો ચાલો આપણે બનાવીએ. એના માટે મેં અહીંયા 2 ભૂટ્ટા રીંગણ લીધા છે, જે તમને 12 માસ માર્કેટમાં અવેલેબલ રહેશે. હવે આપણે ડીંટાની પાંદડીઓ નીકાળી લઈશું. ડીંટા આપણે તોડવાના નથી, જેથી આપણને શેકવામાં સહેલાઈ રહે. હવે આપણે રીંગણની બંને સાઈડ કાપા મૂકી લઈશું. આ રીતે કાપા કરવાથી આપણને ખબર પડે છે કે રીંગણ અંદરથી સડેલું કે બગડેલું છે કે નહીં. અને કાપા કરવાથી રીંગણ અંદરથી સરસ રીતે શેકાઈ પણ જાય છે. બંને રીંગણને આપણે આ રીતે કાપા કરી લઈશું. હવે આપણે રીંગણ ઉપર તેલ લગાવી લઈશું. આ રીતે બંને રીંગણ ઉપર તેલ લગાવી લેવાનું. હવે આપણે રીંગણને શેકી લઈશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું. આ રીતે આશરે 5 થી 7 મિનિટ સુધી આપણે આને શેકી લઈશું. આપણે ડીંટા તોડ્યા નહોતા, રાખ્યા હતા, જેથી આપણને આ રીતે રીંગણ શેકવામાં સહેલાઈ રહે છે. આ રીતે બંને રીંગણને આપણે શેકી લીધા છે. હવે આપણે એને ઉતારીને એના ઉપર એક વાસણ રાખી દઈશું. પાંચ થી 7 મિનિટ ઢાંક્યા પછી આ રીતે એની છાલ ઉતારીશું તો છાલ સરસ રીતે નીકળી જશે. આ રીતે બંને રીંગણાની છાલ નીકાળી લઈશું. તમે જોઈ શકો છો કેટલી સરળતાથી છાલ નીકળે છે. આ રીતે બધા રીંગણાની છાલ નીકાળ્યા પછી આપણે મેશરથી એને મેશ કરી લઈશું.
આ રીતે સરસ મેશ કરી લઈશું। બધા રીંગણા સરસ રીતે મેશ કરી લીધા છે। તો હવે આપણે એનો વઘાર કરી લઈશું। વઘાર માટે મેં અહીંયા થોડી ડુંગળી લીધી છે। રીંગણા શેકાઈ અને પછી જે માવો તૈયાર થયો હતો એ પ્રમાણની જ આપણે અહીંયા ડુંગળી લીધી છે અને જેટલી ડુંગળી લીધી છે એટલા જ આપણે અહીંયા ટામેટાં પણ લીધા છે। 4 નંગ જેટલા આપણે મરચાં લીધા છે। 2 ટેબલસ્પૂન વાટેલું આદું લીધું છે અને 2 ટેબલસ્પૂન જેટલું વાટેલું લસણ લીધું છે। 2 ચમચા જેટલું આપણે તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું નાખી દઈશું અને હવે હિંગ નાખી દઈશું। હવે આપણે એમાં મરચાં એડ કરીશું। વાટેલું લસણ અને આદું અને મિક્સ કરી લઈશું। અને ધીમા તાપ ઉપર એને થવા દઈશું। હવે આપણે ડુંગળી નાખીશું। ડુંગળી આપણી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને ધીમા તાપ ઉપર શેકાવા દઈશું। ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન કલરની શેકાઈ ગઈ છે। તો હવે આપણે એમાં હાફ ટેબલ સ્પૂન જેટલું એડ કરીશું। 1 ટેબલસ્પૂન ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર। તમે તમારા સ્વાદ મુજબ મરચું અને મીઠું નાખી શકો છો। હવે આપણે એમાં ટામેટાં નાખી દઈશું। તમારે ટેસ્ટ કરીને ચેક કરી લેવાનું, કંઈ મસાલો ઓછો હોય તો એડ કરી દેવાનો। હવે આપણે રીંગણ એડ કરી દઈશું। મસાલો ચડી ગયો છે અને તેલ છૂટું પડે છે એટલે હવે આપણે એમાં મેશ કરેલા રીંગણ એડ આ રીતે એને મિક્સ કરી લઈશું।
હવે આપણે લીલા ધાણા એડ કરીશું. તો મિત્રો તૈયાર છે આપણો રીંગણનો ઓળો. હવે આપણે આને બાજરી, જુવાર અને રાગીથી બનાવેલો બાજુરા રોટલા સાથે સર્વ કરી લઈશું. બાજુરાના રોટલાનો વિડીયો તમને અમારી ચેનલમાંથી મળી રહેશે. તો મિત્રો હવે આપણે આને સર્વ કરી લઈશું. ત્યાં સુધી તમે અમારી ચેનલને લાઈક, શેર અને કરી દો. તો મિત્રો રીંગણના ઓળાને મેં બાજુરાના રોટલા, છાશ અને આથેલા મરચાં સાથે સર્વ કરી લીધે છે. જેવું કે મેં તમને કહ્યું, બાજુરાના રોટલાની રેસીપી તમને અમારી ચેનલમાં મળી રહેશે. એવી જ રીતે આથેલા મરચાંની રેસીપી પણ તમને મારી ચેનલમાં મળી રહેશે. આ સાથે તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો આજની અમારી આ રેસીપી કેવી લાગી. અમારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.